गुड मॉर्निंग टू ऑल, जय स्वामीनाय बधाने। आज आप FYBA ना सेमेस्टर टू ना CEEC 203 ना यूनिट 3 नी चर्चा करवा जई रहा छे। आज आप यूनिट 3 शुरू थशे, जेनू शुरुआत में सौथी पहलो टॉपिक छे वेतन अने वेतन अंगेना प्रकारोनी समझूती। सौ प्रथम तो आ शब्द विषे आपणे आम तो बधा ज परिचित छीए कि वेतन एटले के लोको जे पण श्रम करे छे, कोई पण एक व्यक्ति जे पोताना जीवन ने चलावा माटे जे पण काम करे छे अने एना बदलामां कामना बदलामां एने जे पण प्राप्त थाय छे एने आपणे वेतन तरीके ओळखीए छीए। ई तो आपणी भाषामां थयुं, परंतु अर्थशास्त्रनी भाषा में वेतन एटले शू छे तो एना विषेनी समझूती मेळवशुं, जेमां प्रस्तावना तरीके एटलू आपणे कही शकाय कि उत्पादनना चार साधनोमां श्रम एक अति महत्वनो अने विशिष्ट साधन छे। श्रमनी उत्पादकतानी सेवाना बदलामां चूकवामां आवता वेतनने वर्तरने आपणे वेतन तरीके ओळखीए छीए। श्रम साधन अन्य साधननी तुलनामां विशिष्ट लाक्षणिकता धरावता होवाना कारणे तेने चूकववामां आवतुं वर्तर एटले के वेतनने आर्थिक ज नहीं परंतु बिनआर्थिक परिबळो पण असर करे छे। भूमि अने मूड़ी जेवा महत्वना उत्पादनना साधनोमां मात्र उत्पादनना साधनो ज छे, ज्यारे श्रम ए उत्पादनना साधन उपरांत आर्थिक प्रवृत्તિઓનો સાધ્ય પણ છે અને તેથી જ તેને મળતું વળતર એટલે કે અન્ય સાધનોની વળતરથી એ જુદું છે, બરાબર। આમ તો શ્રમ છે એ અન્ય સાધનો કરતાં કંઈક અલગ છે, તો એનું મુખ્ય કારણ શું છે? તો કે અન્ય સાધનો એ નિર્જીવ છે, મૂડી છે બરાબર, ભૂમિ છે એ નિર્જીવ સાધન છે, પરંતુ શ્રમ એ સજીવ સાધન હોવાના કારણે એને આર્થિક જ નહીં પરંતુ બિનઆર્થિક પરિબળો પણ અસર કરતા હોવાના કારણે જ એને લાક્ષણિકતાઓ કંઈક વિશિષ્ટ છે અને એને મળતું વળતર પણ કંઈક જુદું જ છે। તો હવે આપણે વેતનની વ્યાખ્યા અને એના અર્થની સમજૂતી મેળવશું, જેમાં સામાન્ય વ્યવહારમાં વેતન એટલે કે શારીરિક પરિશ્રમનો એક વળતર એવો અર્થ થાય છે, પરંતુ વેતનનો અર્થ સંકુચિત અને અનુચિત છે। અર્થશાસ્ત્રમાં વેતનનો વ્યાપક અને ઉચિત અર્થઘટન કરવામાં આવ્યો છે। અર્થશાસ્ત્રીઓ શારીરિક પરિશ્રમને શ્રમ ગણતા નથી, તેઓ શારીરિક શ્રમ ઉપરાંત માનસિક પરિશ્રમને પણ શ્રમ ગણે છે અને તેથી જ શ્રમ એ શારીરિક શ્રમ કરનાર વ્યક્તિ વેતન મેળવવાનો જે અધિકાર છે, એવી રીતે જ માનસિક શ્રમ કરનાર વ્યક્તિ પણ વેતન મેળવવાનો એટલો જ અધિકાર છે। અને આમ શ્રમિકને તેના શારીરિક કે માનસિક સેવાના બદલામાં ચૂકવવામાં આવતું વળતર એટલે જ શ્રમ છે। આમ તો કહીએ તો આપણા અર્થશાસ્ત્રીઓના મત મુજબ આપણે શ્રમ એટલે કે માત્ર ને માત્ર શારીરિક શ્રમ જ નહીં, પરંતુ શ્રમ એટલે કે શારીરિક શ્રમ ઉપરાંત જ્યારે આપણે માનસિક શ્રમ પણ કરીએ છીએ તો એને પણ વેતન મળવું જોઈએ। અત્યારે હું જે પણ કામ કરી રહી છું એટલે કે હું શિક્ષણ આપું છું અને તમે શિક્ષણ લ્યો છો, હું માનસિક શ્રમ કરું છું, તો જેવી રીતે શારીરિક શ્રમને વેતન મેળવવાનો એક અધિકાર છે, એવી રીતે માનસિક શ્રમને પણ વેતન મળવાનો અધિકાર હોવું જોઈએ। અને એટલા જ માટે આપણા અર્થશાસ્ત્રમાં શ્રમિકને તેના શારીરિક અથવા તો માનસિક શ્રમ બદલ જે પણ વેતન ચૂકવવામાં આવે છે, જે પણ વળતર ચૂકવવામાં આવે છે, એને આપણે વેતન તરીકે ઓળખીએ છીએ। જુદા જુદા અર્થશાસ્ત્રીઓ દ્વારા વેતનની જુદી જુદી વ્યાખ્યાઓ આપી છે, જેમાં સૌ પ્રથમ વેતનની વ્યાખ્યા આપી છે બેનહામે। ઈ જણાવે છે કે માલિક અગાઉથી થયેલા કરાર મુજબ શ્રમિકને તેના સેવાના બદલામાં જે પણ નાણાકીય વળતર ચૂકવવામાં આવે છે એને વેતન કહેવાય છે। કે કોઈ પણ એક માલિક છે એ એના શ્રમિકને કામ તરીકે પોતાના સ્થાને રોકે છે, તો ઈ જ્યારે રોકશે ત્યારે એના કરાર મુજબ એટલે કે એના સમય મુજબ, સમય અને શક્તિ મુજબ, એના કરારો મુજબ જે પણ એને વળતર ચૂકવવાનું હોય એ અગાઉથી નક્કી થયેલો હોય છે, એને જે વળતર આપવામાં આવે છે નક્કી થયેલો એને વેતન કહેવામાં આવે છે। એ બેનહામે વ્યાખ્યા આપી છે। એના પછી એ વ્યાખ્યા આપેલી છે પ્રોફેસર ગાઈડે। એ એમ કહે છે કે વેતન એ શ્રમની એવી કિંમત છે કે જેના વડે ઉદ્યોગપતિને
શ્રમને ભાડે મેળવવા માટે તેનો ઉપયોગ કરે છે, કે કોઈ એક ઉદ્યોગપતિ છે એ વેતનરૂપી જે કિંમત ચૂકવે છે તો એ કિંમત શું કામ ચૂકવે છે? તો કે એ પોતાના ઉદ્યોગમાં જે શ્રમિકોને અમુક સમય માટે જે ભાડે રાખે છે એને ઉપયોગ કરે છે એના કામનું, તો એના બદલામાં એને વેતન ચૂકવતા હોય છે. ઉપરની વ્યાખ્યાનો સાર એ જ છે કે જ્યારે શ્રમિક બીજી વ્યક્તિની માલિકીના એકમના ઉત્પાદનના અન્ય એકમો સાથે પોતાની સેવાઓ આપી અને ઉત્પાદનની પ્રક્રિયામાં એને સહકાર આપે છે, ત્યારે તેના શારીરિક અને માનસિક સેવાઓના બદલામાં એના કરાર નિર્ણિત જે વળતર ચૂકવવામાં આવે છે એને આપણે વેતન કહેશું. બરાબર, ટૂંકમાં આપણે જેટલી પણ વ્યાખ્યાઓ જોઈ એમાં એટલું જ નક્કી થાય છે કે એક વ્યક્તિ બીજી વ્યક્તિને, એટલે કે શ્રમિક પોતાના ઉત્પાદનના માલિકને, ઉત્પાદનના સાધનના માલિક પાસેથી જે વળતર મેળવે છે તો એ એના શ્રમના બદલામાં એ વળતર મેળવતો હોય છે. હવે આવશે વેતનના વિવિધ પ્રકારોની સમજૂતી, જેમાં સૌ પ્રથમ પ્રકાર છે નાણાકીય વેતન, કે કોઈ એક શ્રમિકને તેની શારીરિક અને માનસિક સેવાઓ બદલ જે પૂર્વ નિર્ણિત કરાર મુજબ નાણાંના સ્વરૂપમાં જે વળતર આપવામાં આવે છે એને નાણાકીય વેતન કહેવામાં આવે છે. બીજા શબ્દોમાં કહીએ તો શ્રમિકને તેની સેવાઓ બદલ જે પણ રોકડ સ્વરૂપમાં રકમ ચૂકવવામાં આવે છે એને નાણાકીય વેતન કહેવાય છે. દાખલા તરીકે બેંકનો કર્મચારી છે, એને ચૂકવવામાં આવતો એક માસિક પગાર એને આપણે નાણાકીય વેતન કહેશું. ટૂંકમાં આ આપણે સમજાઈ જાય એવું છે. કોઈ એક શ્રમિક છે એ શારીરિક શ્રમ કરતો હોય કે માનસિક શ્રમ કરતો હોય, પરંતુ એ પોતાના પૂર્વ નિર્ણિત કરાર મુજબ, કે જ્યારે એ જ્યારે કોઈ પણ જોડાય છે જ્યાં પણ કામમાં, ત્યારે એ પોતાના કામને જોડાવા પહેલાં પોતાના કામના કલાકો અને પોતાનો જે વેતન નક્કી કરેલો હોય છે એ જ વેતન એને નાણાકીય સ્વરૂપમાં જે પ્રાપ્ત થાય છે એને કહેવાય છે નાણાકીય વેતન. જેનું અહીંયા એક ઉદાહરણ છે, દાખલા તરીકે એક કર્મચારી છે બેંકનો, કેશિયર છે, અને એને એને એક મહિનાના શ્રમના બદલામાં જે એને નાણાકીય સ્વરૂપમાં જે પગાર પ્રાપ્ત થાય છે એને આપણે વેતન કહેશું. શ્રમિક જે નાણાકીય વેતન મેળવે છે તે કોઈ પ્રત્યક્ષ વપરાશની વસ્તુ નથી, અને તેથી જ તે નાણાકીય વેતનનો ઉપયોગ પોતાના વસ્તુઓ અને સેવાઓની ખરીદી કરવા માટે કરતો હોય છે, અને તેના દ્વારા પોતાની જરૂરિયાતોને સંતોષે છે, અને તેથી તેના માટે નાણું એ મહત્ત્વનું નથી, પરંતુ નાણાં વડે એ કેટલી વસ્તુઓ મેળવે છે એના માટે એ જ મહત્ત્વનું છે. પરંતુ નાણાકીય વેતનની સૌથી મોટી નબળાઈ એ છે કે તે કેવો ખ્યાલ છે, નિરપેક્ષ ખ્યાલ છે, અને નાણાકીય વેતન એ માત્ર નાણાંની સાથે જ સંબંધ ધરાવે છે, એટલે કે નાણાંની ખરીદ શક્તિ સાથે જ એને સંબંધ ધરાવતો નથી. બરાબર, આગળ ટૂંકમાં આપણે બીજા પેરેગ્રાફમાં એમ કહેવા માંગે છે કે જે પણ શ્રમિક કે શારીરિક અને માનસિક શ્રમના બદલામાં પૂર્વ નિર્ણિતના કરાર મુજબ જે નાણાંના સ્વરૂપમાં આવક મેળવે છે એને નાણાકીય વેતન કહેવાય છે, એને નાણાં સાથે સંબંધ નથી હોતો, પરંતુ એ નાણાં દ્વારા એ પોતાના જીવનની વિવિધ પ્રકારની વસ્તુઓ અને સેવાઓની જરૂરિયાતોને સંતોષે છે, પોતાના જીવનની જીવનમાં તૃષ્ટિગુણ પ્રાપ્ત કરે છે, એના સાથે એને સંબંધ રહેલો હોય છે, અને તેથી જ નાણાકીય વેતનને ખરીદ શક્તિ સાથે સતત બદલાતી રહે છે. તેથી કોઈ શ્રમિક પોતાના સ્થિર નાણાકીય વેતન દ્વારા હંમેશા એક સરખા પ્રમાણમાં ચીજવસ્તુઓ અને સેવાઓ પ્રાપ્ત કરી શકતો નથી, કારણ કે નાણાંની ખરીદ શક્તિમાં ઘટાડો થાય છે. ત્યારે શ્રમિકનો નાણાકીય વેતન યથાવત રહેતો હોય છે, આમ છતાં તે પહેલાં કરતાં ઓછી વસ્તુઓ અને સેવાઓ પ્રાપ્ત કરી શકે છે, પરિણામે તેનો જીવનધોરણ નીચું જાય છે, અને તેથી શ્રમિકની નાણાકીય વેતનમાં બહુ રસ હોતો નથી. આ ઉપરાંત નાણાકીય વેતનની નાણાંની ખરીદ શક્તિ સાથે સંબંધ ધરાવતો ન હોવાથી, તેમજ નાણાકીય વેતનમાં બિન નાણાકીય લાભોની ગણતરી કરવામાં ન હોવાથી નાણાકીય વેતનને શ્રમિકની સાચી આર્થિક પરિસ્થિતિનો ખ્યાલ આવતું નથી. ટૂંકમાં નાણાકીય વેતનમાં એમ કહેવા માંગે છે કે નાણાકીય વેતન સાથે શ્રમિકને કોઈ લેવા દેવા નથી હોતા,
परंतु એ પોતાના જીવનમાં જે એની વસ્તુઓ અને સેવાઓનું દૃષ્ટિગુણ એને પ્રાપ્ત થાય છે એના જ સાથે એને સંબંધ રહેલો હોય છે અને એટલા જ માટે જ્યારે કોઈ પણ કારણસર વસ્તુઓની કિંમતો વધી જાય છે પરંતુ એની વેતન નથી વધતું, વેતન સ્થિર જ રહે છે, ત્યારે એનું વાસ્તવિક જીવનધોરણ નીચું જાય છે. અને એટલા જ માટે આપણે નાણાકીય વેતન દ્વારા કોઈ પણ શ્રમિકનું આર્થિક પરિસ્થિતિ કેવી છે એ આપણે કહી શકતા નથી. એના પછીનો બીજો પ્રકાર છે વાસ્તવિક વેતન, કે શ્રમિકને જે નાણાકીય વેતન મળે છે તે તેની દ્રષ્ટિએ મહત્ત્વનું નથી, પરંતુ અનાણાકીય વેતનથી એ કેટલી વસ્તુઓ અને સેવાઓની ખરીદી કરે છે એટલા માટે જે મહત્ત્વનો છે. અને એટલે કે નાણું અગત્યનું નથી, પરંતુ નાણાંની ખરીદ શક્તિ અગત્યની છે. અને એટલા જ માટે પ્રોફેસર એડમ સ્મિથ જણાવે છે કે કોઈ એક શ્રમિકનું શ્રમનું વેચાણ તેના ધન સાથે પ્રેમ કરે છે તે માટે નથી, પરંતુ તેના દ્વારા એ પોતાની જરૂરિયાતોને પૂર્ણ કરવા માંગે છે, એના જીવનની સુવિધાઓ પૂરી કરવા ઈચ્છે છે, એ માટે એનો વેતન એ અગત્યનો ગણવામાં આવે છે. અને એટલા જ માટે કોઈ પણ શ્રમિક માટે નાણાકીય વેતન નહીં, પરંતુ એ નાણાં દ્વારા એ પોતાના જીવનની કેટલી વાસ્તવિક જરૂરિયાતોને સંતોષે છે એ અગત્યનો ગણવામાં આવે છે. નાણાકીય વેતનમાં નાણાંની ખરીદ શક્તિનો વિચાર કરવામાં આવતો નથી, જ્યારે વાસ્તવિક વેતનમાં નાણાંની ખરીદ શક્તિનો વિચાર કરવામાં આવે છે જેમાં ખરેખર શ્રમિકને રસ છે. આ ઉપરાંત વાસ્તવિક વેતનના જીવનની આવશ્યકતા, આરામદાયક તેમજ વિલાસી વસ્તુઓના પ્રમાણનો પણ સમાવેશ થાય છે, જે શ્રમિકને તેની સેવાના બદલામાં પ્રાપ્ત થતું હોય છે, જેને આપણે બિન નાણાકીય લાભ તરીકે ઓળખીએ છીએ, જેમાં માલિક તરફથી મળતી એમની વિવિધ પ્રકારના શિક્ષણ, આરોગ્ય, તાલીમ અને રહેઠાણને વગેરે જેવી મફત કે સસ્તા દરે પૂરા પાડવામાં આવે છે એનો સમાવેશ થાય છે. અને એટલા જ માટે નાણાકીય લાભનું વિચાર કરવામાં આવતો નથી, પરંતુ શ્રમિક માટે વાસ્તવિક વેતન વધુ મહત્ત્વનું છે. અને આ ખ્યાલ પ્રમાણે નાણાંની ખરીદ શક્તિ વધુ હોય અને બિન નાણાકીય લાભ વધુ પ્રમાણમાં મળતા હોય તેમ શ્રમિકનું વાસ્તવિક જીવન ઊંચું હોય છે. અને તેથી ઉલટું, જેમ નાણાંની ખરીદ શક્તિ ઓછી પરંતુ એના બિન નાણાકીય લાભો બહુ ઓછા, તેમ શ્રમિકનું વાસ્તવિક જીવન પણ નીચું જાય છે. અને આમ વાસ્તવિક વેતનમાં નાણાંની ખરીદ શક્તિ અને બિન નાણાકીય લાભોના આધારે વાસ્તવિક જીવન નક્કી થતું હોય છે. અને એટલા જ માટે પ્રોફેસર એડમ સ્મિથ કહે છે કે શ્રમિકના ધનવાનપણામાં કે નિધનપણામાં તેનો વળતર અગત્યનો નથી, કે એનું વેતન એનું મૂલ્ય ઉપરથી નહીં પરંતુ એના વાસ્તવિક મૂલ્ય ઉપરથી નક્કી થાય છે. બીજા શબ્દોમાં કહીએ તો નાણાકીય વેતન દ્વારા શ્રમિકની વાસ્તવિક સ્થિતિનો ખ્યાલ આવતો નથી, પરંતુ વાસ્તવિક વેતન દ્વારા શ્રમિકને વાસ્તવિક જીવનનો ખ્યાલ આવે છે. અને એટલા જ માટે નાણાકીય વેતન કરતાં વાસ્તવિક વેતનનો ખ્યાલ અગત્યનો છે. અને એટલા જ માટે વાસ્તવિક વેતન પણ નાણાકીય વેતનની જેમ સ્થળ, વ્યક્તિ અને વ્યવસાય અને સમય પ્રમાણે બદલાયા કરતો હોય છે. ટૂંકમાં આગળ એમ કહેવા માંગે છે કે વાસ્તવિક વેતન એટલે શું, તો કે જે આપણે નાણાકીય વેતન પ્રાપ્ત થાય છે અને એમાંથી આપણે આપણા જીવનની કેટલી જરૂરિયાતોને સંતોષીએ છીએ એ અગત્યનો છે. અને એટલા જ માટે કોઈ પણ શ્રમિક માટે નાણું કેટલું પ્રાપ્ત થાય છે એ અગત્યનું હોતો નથી, પરંતુ એ નાણાં દ્વારા એના જીવનની કેટલી જરૂરિયાતો પૂરી થાય છે એ બાબત અગત્યની ગણવામાં આવતી હોય છે. અને એટલા જ માટે કોઈ પણ શ્રમિક માટે, કોઈ પણ વ્યક્તિ માટે નાણાકીય વેતન કરતાં વાસ્તવિક વેતન એ વધુ અગત્યનો છે. અને એટલા જ માટે પ્રોફેસર એડમ સ્મિથ કહે છે કે જ્યારે પણ શ્રમિકના નાણાકીય વેતનમાં વધારો થાય છે ત્યારે એના વાસ્તવિક જીવનમાં પણ વધારો થાય છે, અને જ્યારે એના નાણાકીય વેતનમાં ઘટાડો થાય છે ત્યારે એનો વાસ્તવિક જીવન પણ ઘટે છે. અને એટલા જ માટે કોઈ પણ શ્રમિક માટે અને આપણા અર્થતંત્ર માટે નાણાકીય વેતન કરતાં વાસ્તવિક વેતનનો ખ્યાલ એ વધુ અગત્યનો ગણવામાં આવતો હોય છે. એના પછીની ત્રીજો પ્રકાર છે જીવન નિર્વાહ વેતન, એટલે કે વેતનનો એક વિશિષ્ટ પ્રકાર છે જેને આપણે જીવન નિર્વાહ વેતન તરીકે ઓળખીએ છીએ. એનો અર્થ થાય છે કે વેતન એવું કે જે વેતનની શ્રમિક પોતાની કાર્યક્ષમતાને ગુમાવ્યા વિના પોતાનું જીવન ટકાવી રાખે એટલું એ વેતન પ્રાપ્ત કરતો હોય તો એને જીવન નિર્વાહના વેતન તરીકે ઓળખવામાં આવે છે. કાર્યક્ષમતા એટલે કે પોતાના જીવનમાં જે પણ એની પ્રાથમિક જરૂરિયાતો છે એટલી પણ એનું જો વેતન મળતું હોય તો એવા વેતનને આપણે જીવન નિર્વાહ વેતન તરીકે ઓળખીએ છીએ.
જીવન વીમાના વેતનમાં પણ વાસ્તવિક વેતનની જેમ જ વેતનનો નાણાકીય સ્વરૂપ નહીં પરંતુ વેતનના નાણાકીય ખરીદ શક્તિ સાથે સંબંધ છે. એટલે કે શ્રમિકને મળતા વેતનથી તેનું જીવન ધોરણ અને તેના કામની કરવાની શક્તિ જળવાઈ રહી છે કે નહીં તેને ધ્યાનમાં લેવામાં આવે છે. શ્રમિકને મળતા વેતનથી પોતાનું જીવન નિર્વાહ ટકી શકે એ માટે એને કેટલો વેતન મળવો જોઈએ એનું ચોક્કસ આંક મળી શકતો નથી, પરંતુ શ્રમિકને જીવનધોરણ ટકી રહેલે એટલું એને વેતન જો મળી રહેતું હોય અને શ્રમિકને પોતાની પ્રાથમિક જરૂરિયાતો અને પોતાના જીવન નિર્વાહની ક્ષમતા ટકાવી શકે એટલું જો એને વેતન મળતું હોય તો એને જીવન નિર્વાહના વેતન તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે શ્રમિકની પ્રાથમિક જરૂરિયાત પ્રમાણે જે શ્રમિકને વેતન ચૂકવવામાં આવે છે એને જીવન નિર્વાહના વેતન તરીકે ઓળખવામાં આવે છે. આમ તો ટોપિક ઉપરથી જ આપણે સમજાવી શકીએ એવું ટોપિક છે કે જીવન નિર્વાહનો વેતન એટલે એવું વેતન કે જેમાં શ્રમિકની આપણે કાર્યક્ષમતા ટકી શકે, શ્રમિકને પ્રાથમિક જરૂરિયાતો પૂરી થઈ શકે ને એટલું જ જો એને વેતન અને વળતર ચૂકવવામાં આવતું હોય તો એને જીવન નિર્વાહના વેતન તરીકે ઓળખવામાં આવે છે. જીવન નિર્વાહના વેતનના ખ્યાલનો ઉપયોગ મોટેભાગે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ વેતનના નિર્ધારણ અને વિકાસના સિદ્ધાંતમાં કર્યું છે. જેમ કે એડમ સ્મિથ અને ડેવિડ રિકાર્ડોએ પોતાના આર્થિક સિદ્ધાંતમાં જીવન નિર્વાહના વેતનનો ઉપયોગ કર્યો છે. આમ છતાં આ પ્રકારના વેતનની પ્રકારની મુખ્ય મર્યાદા એ છે કે વેતનમાં માત્ર જીવન નિર્વાહ જેટલી જ ભણામણ કરવામાં આવી છે, એટલે કે શ્રમિકને એટલું જ વેતન આપી કે જેથી તેનું જીવન ટકે, પરંતુ વેતનમાંથી બચત ન થાય અથવા તો પોતાનું જીવન ધોરણ સુધરી શકે એવા વેતનને એમને પ્રાપ્ત થવું જોઈએ નહીં. તો એને આપણે શું કહેશું? તો કે જીવન નિર્વાહના વેતન તરીકે ઓળખીએ છીએ. વાસ્તવમાં આવા વેતનની ભલામણ આપણા પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ દ્વારા કરવામાં આવી છે અને આપણા પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓએ એમના સિદ્ધાંતમાં આવા વેતનનો એને ઉપયોગ કર્યો છે. વાસ્તવમાં હાલમાં જીવન નિર્વાહ એટલે કે માત્ર લોકોનું જીવન જ ટકી શકે ને એટલો લોકોને વેતન આપવું એ આપણી સરકાર પણ આપણે મંજૂરી આપતી નથી. હજી એ પણ આપણા વેતનના પ્રકારો બાકી છે જેમાં બજાર વેતન અને બજાર વેતન એનો છેલ્લો પ્રકાર છે. આ જે બજાર વેતન છે એના પ્રકાર વિશેની સમજૂતી આપણે કાલના લેક્ચરમાં મેળવીશું. જય સ્વામિનારાયણ.